કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું શ્રીખંડ અને આ શ્રીખંડમાં દહીં કઈ રીતે મેળવવું ત્યાંથી લઈ અને એકદમ પરફેક્ટ શ્રીખંડ કઈ રીતે બને એ બધી જ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ શીખીશું। તો રેસીપી શરૂ કરીએ। રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। તો શ્રીખંડ બનાવવા માટે મેં 2 લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે। તમે કોઈ પણ બ્રાન્ડનું દૂધ લઈ શકો પણ ફૂલ ફેટ જ લેવાનું। અને આ દૂધને આપણે અત્યારે એક તપેલીમાં પહેલાં કાઢી લેશું કારણ કે પહેલાં દહીં મેળવવાનું છે। અને શ્રીખંડ બનાવવામાં મોટે ભાગે બફેલો મિલ્ક એટલે કે ભેંસનું દૂધ જ વપરાતું હોય છે, તો ટ્રાય કરવી એ જ દૂધનો શ્રીખંડ બનાવો। હવે આપણે આ દૂધને ગરમ કરવાનું છે દહીં મેળવવા માટે। ઠંડુ દૂધ ક્યારેય મેળવવું નહીં, નહીંતર દહીં સારું મળતું નથી। તો આપણે ગેસ ચાલુ કરી અને 2 લીટર દૂધને લગભગ 5 મિનિટ જેવો સમય થાય એટલે ચેક કરવાનું ચમચીની મદદથી। હાથેથી જો તમે અડી શકો તો એ દૂધ છે એ થોડું હૂંફાળું હોય છે। તો હવે ગેસ બંધ કરી દઈશું। આપણે હવે મેળવણ નાખી દઈશું। તો હું 2 ચમચી જેટલું મેળવણ નાખીશ અને મેં અહીં ઘરની મોળી છાશ લીધી છે। મોળી છાશનું મેળવણ જ નાખવું, ખાટી છાશ છે ક્યારેય શ્રીખંડ બનાવવાના મેળવણમાં નહીં નાખવાની। હવે આપણે ઢાંકણ ઢાંકી અને 5 થી 6 કલાક રાખી દઈશું દહીં મેળવવા માટે। દહીં મળી જાય પછી ચેક કરીએ। તો 5 થી 6 કલાક થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત દહીં મળ્યું છે, ક્યાંય પણ પાણી છૂટું નથી પડ્યું। હવે આપણે આ દહીંને એક ખાટલી લેવાની અને એમાં ઉપર આવી રીતે કપડું પાથરી દેવાનું। મારે 2 લીટર દૂધનું દહીં છે એટલે વધારે છે, તમે જો થોડું બનાવવાના હોય તો કોઈ પણ કાણાવાળા વાસણમાં પણ કપડું પાથરી શકો છો અને કપડું કોટનનું જ લેવું। હવે આપણે જે દહીં મેળવ્યું છે એને ચમચાની મદદથી આવી રીતે ફેલાવી લેવાનું અને બધી જગ્યાએ પાથરી દેવાનું। હવે આપણે આમાંથી જે વધારાનું પાણી છે એ શોષાઈ જાય એની માટે આ દહીંને આપણે 3 થી 4 કલાક માટે રાખી દઈશું। અને ઉપર 3 થી 4 કલાક દહીંને ખુલ્લું નહીં રાખવાનું, ઉપર ફરીથી એક બીજું કોટનનું કપડું છે એ પણ પાથરી દઈશ એટલે કોઈ કચરો કે એવું ન પડે। હવે આપણે 3 થી 4 કલાક જેવો સમય થાય એટલે ચેક કરીશું। તો હવે તમે જોઈ શકો છો બધું જ દહીંનું વધારાનું પાણી છે એ નીતરી ગયું છે। તો આપણે આ દહીંને હવે ભેગું કરી લેશું। તો આંગળીની મદદથી ચેક કરીએ તો જરા પણ પાણી છે આવતું નથી હાથમાં, તો એનો મતલબ દહીંનો મસ્કો એકદમ પરફેક્ટ તૈયાર થયો છે। તો હવે આપણું આ દહીંનો મસ્કો તૈયાર થાય એટલે આગળનું સ્ટેપ કરવાનું છે, જેની માટે એક કાણાવાળું વાસણ લેવાનું છે જેમાં આપણે આ દહીંનો મસ્કો છે નાખી દઈશું। હવે આ દહીંના મસ્કાને લીસો બનાવવા માટે મેં અહીં એક મોટું વાસણ લીધું છે, એના ઉપર આવી રીતે રાખી અને હાથની મદદથી આવી રીતે દહીંના મસ્કાને ઘસી લેવાનો છે, જેનાથી દહીંનો મસ્કો છે એકદમ લીસો બની જશે। તો મેં આ મસ્કાને 10 મિનિટ સુધી ઘસ્યો હતો, તો થોડું મહેનતવાળું કામ છે પણ જ્યારે રિઝલ્ટ તમે જોશો તો એકદમ આ મહેનત લેખે લાગી છે એવું લાગશે। તો દહીંનો મસ્કો છે ઘસાઈને તૈયાર થઈ ગયો છે। જો તમારે વધારે લીસો શ્રીખંડ પસંદ હોય તો 2 વાર ઘસી શકો, બાકી એક વારમાં જ તમારો દહીંનો મસ્કો છે સારી રીતે ઘસાશે એટલે લીસો થઈ જશે। તો હવે આ દહીંના મસ્કામાં આપણે મીઠાશ ઉમેરીશું। તો 2 લીટર દૂધનો આપણે જે દહીં બનાવી અને મસ્કો તૈયાર કર્યો છે એની સામે મેં 1 કપ જેટલી દળેલી ખાંડ લીધી છે। તમે વધારે મીઠું પસંદ કરતા હોય તો 1.5 કપ જેટલી દળેલી ખાંડ નાખવાની। હવે ઉમેરીશું અડધા કપ જેટલી મલાઈ, જેને મેં ફેટી લીધી છે। આ મલાઈ છે આપણે ઘરે દૂધ ગરમ કરીએ અને ઉપર જે મલાઈ થાય આ એ જ મલાઈ છે, કોઈ બહારની મલાઈ મેં લીધી નથી। અને આ એટલા માટે ઉમેરીએ છીએ કારણ કે તમે જે દહીંનો મસ્કો તૈયાર કરવા માટે 3 થી 4 કલાક દહીં જે ખુલ્લું રાખો છો એનાથી થોડી ખટાશ આવી જાય છે દહીંમાં, જે શ્રીખંડ બનતી વખતે સારી નથી લાગતી। તો આ જે મલાઈ છે એ એકદમ ખટાશને બેલેન્સ કરશે। તો મલાઈ છે એ તમારા શ્રીખંડને બીજા બધા શ્રીખંડ કરતાં અલગ બનાવશે। હવે નાખીશું 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર અને 1 ટેબલસ્પૂન જેટલું કેસરવાળું દૂધ। આ બંને વસ્તુ છે એ ખૂબ જ સરસ લાગે છે શ્રીખંડમાં, તો જરૂરથી એડ કરવી। અને હવે બધી વસ્તુને મિક્સ કરી દેશું। અહીં આપણે આખી ખાંડ નથી લીધી, ટ્રાય કરવી આખી ખાંડ છે ગળતા ખૂબ જ વાર લાગે છે, એટલા માટે મેં અહીં દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે અને એ પણ અત્યારે તરત તો મિક્સ નહીં થાય એટલા માટે આપણે એને 1 કલાક માટે રેસ્ટ ઉપર રાખી દઈશું, જેનાથી સારી રીતે મિક્સ થઈ જાય અને ત્યારબાદ આપણો શ્રીખંડ છે તૈયાર છે। તો 1 કલાક થઈ ગઈ છે અને હવે તમે જોઈ શકો છો કે આપણો શ્રીખંડ છે ખૂબ જ સરસ લાગી રહ્યો છે અને કેસરનો ફ્લેવર અને એલચી છે એ તમારા શ્રીખંડનો સ્વાદ 100 ગણો વધારી દે છે। તો હવે આપણે એને સર્વ કરીશું।
ઘણી વખત આપણે માર્કેટમાંથી શ્રીખંડ લાવીએ ત્યારે ખાટો લાગતો હોય છે, તો એ વસ્તુ છે દહીં ખુલ્લું બહાર પડેલું હોવાના લીધે એવું બનતું હોય છે, જે વસ્તુ આપણે જ્યારે ઘરે શ્રીખંડ બનાવીએ ત્યારે નથી થતી. તો છેલ્લે આપણે કેસર, કિશમિશ અને બદામથી ગાર્નિશ કરી લઈએ તો આપણું આ ઘરે બનાવેલો શ્રીખંડ છે તૈયાર છે. આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે અને આ શ્રીખંડને તમે ઘરે 2 થી 3 દિવસ સુધી ફ્રીજમાં રાખીને સ્ટોર કરી શકો છો. રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી